મિત્રો આ નસકોરા બોલાવવાની તકલીફ ઘણી બધી વધારે છે અને ખાસ કરીને જે વ્યક્તિને તકલીફ છે એને ખબર નથી હોતી, પણ એના સિવાય ઘર પરિવારના બધાને ખબર હોય કે નસકોરા બોલે છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે .com પર હું વૈદ્ય જાગૃત પટેલ આયુર્વેદ કન્સલ્ટન્ટ લઈને આવ્યો છું તમારા માટે સ્વાસ્થ્યમ સિરીઝ. મિત્રો આ સ્વાસ્થ્યમ સિરીઝમાં આપણે દર વખતે કોઈને કોઈ આરોગ્ય સંબંધી પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ અને હું તમને એનું આયુર્વેદિક નિરાકરણ આપવા પ્રયાસ કરું છું. મિત્રો શરદીની ઋતુ આવી ગઈ છે, ઠંડી વધી રહી છે અને આ ઠંડીની સાથે શરદી, ખાંસી, શ્વાસ એ બધી બીમારીઓની સાથે સાથે એક બીજો રોગ પણ વધે છે, જેને આપણે સાદી ભાષામાં નસકોરા બોલાવવાનું કહીએ છીએ. હા મિત્રો, આ નસકોરા બોલાવવાની તકલીફ ઘણી બધી વધારે છે અને ખાસ કરીને જે વ્યક્તિને તકલીફ છે એને ખબર નથી હોતી, પણ એના સિવાય ઘર પરિવારના બધાને ખબર હોય કે નસકોરા બોલે છે, કારણ કે રાત્રે ઊંઘવામાં એ લોકોને તકલીફ થતી હોય છે. તો મિત્રો આજે આ જ નસકોરા વિશે હું તમને માહિતી આપવા માગું છું. નસકોરા બોલાવવા મતલબ કે આપણા જે સ્પેસેજ છે, શ્વાસનળી છે, શ્વાસનળીમાં થોડો અવરોધ આવી જાય છે અને એને કારણે શ્વાસનો માર્ગ અવરોધાય છે અને એને કારણે નસકોરા બોલવા જેવી તકલીફ થાય છે. ખાસ કરીને જ્યારે આખો દિવસની પ્રવૃત્તિ કરતા હોય છે ત્યારે આખું શરીર આખો દિવસના કામ દરમિયાન શરીર જકડાયેલું રહે છે, પણ જ્યારે જ આપણે રાત્રે ઊંઘમાં હોઈએ છીએ ત્યારે શરીર શિથિલ બને છે અને શિથિલ અવસ્થામાં શ્વાસનળીના સ્નાયુઓ પણ શિથિલ થાય છે અને એને કારણે જે લોકોને જૂની કફની બીમારી હોય કે મેદસ્વીતા હોય એટલે ચરબી વધારે હોય, એ બધા કારણોને લીધે શ્વાસનળીના માર્ગમાં અવરોધ આવે છે. કફનો કે ચરબીનો કે કોઈ પણ રીતે નાનો અવરોધ આવે છે, એને કારણે શ્વાસનો માર્ગ રોકાય છે અને એને કારણે ઊંઘમાં નસકોરા બોલવાની સમસ્યા હોય છે. અને આ જ જો બીમારી આગળ વધી અને લાંબા સમય સુધી આ બીમારી ચાલતી રહી તો થોડા સમય પછી એ અવરોધ કાયમી થઈ જાય છે. એટલે મતલબ કે રાત્રે ઊંઘમાં કદાચ 5-10 સેકન્ડ સુધી શ્વાસ અટકી પણ જાય ને માણસને ખબર ન પડે ને પછી અચાનક ઝબકીને જાગીને શ્વાસ લેવાનું ચાલુ કરે, તો આવી સમસ્યા પણ થઈ શકે છે. એટલે નસકોરાની સમસ્યાને જે આપણે હસી મજાકમાં લઈએ છીએ તો એવી લાઇટલી લેવાની જરૂર નથી, કારણ કે એ સમસ્યા આગળ જતાં બીજી ગંભીર બીમારી પણ ઉત્પન્ન કરી શકે છે. મિત્રો આયુર્વેદની દ્રષ્ટિએ વાત કરીએ તો આ રોગને હું કઈ રીતે લઉં? આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો આ રોગમાં આપણે વાયુ અને કફ આ બે દોષ બગડ્યા હોય છે અને સ્ત્રોતસમાં પ્રાણવાહ સ્ત્રોતસ બગડેલો હોય છે. પ્રાણવાહ સ્ત્રોતસ બગડે તો ત્યારે આયુર્વેદમાં કીધું છે કે જ્યારે પ્રાણવાહ સ્ત્રોતસ બગડે છે ત્યારે શ્વાસમાં અવાજ આવે છે, અલગ અલગ ટાઈપના અવાજ આવે છે. તમે ઘણીવાર જોયું છે શ્વાસના પેશન્ટમાં પેલો હાફ ચડતો એવો અવાજ આવે, ફેફસામાં ઘૂરઘૂર અવાજ આવે, એવો કંઈ ને કંઈ અવાજ આવે. તો એ જ રીતે આ નસકોરા બોલાવા એ પણ એક જાતનો અવાજ છે ને એ પ્રાણવાહ સ્ત્રોતસ બગડવાથી થાય છે અને એને માટે જવાબદાર છે વાયુ અને કફ. મારા અત્યાર સુધીના અનુભવ પ્રમાણે મેં જોયું છે મિત્રો કે જે લોકોને જૂની કબજિયાતની બીમારી હોય અથવા જે લોકોને જૂનું શરદીની બીમારી હોય, જેમાં કફ સાઇનસમાં ભરાયેલો હોય એને કફ જામી ગયો એને કારણે માથું ભારે લાગતું હોય અથવા તો શ્વાસમાં તકલીફ થતી હોય, આવી બધી બીમારી રહેતી હોય, એ લોકોમાં નસકોરા બોલવાની સમસ્યા વધારે હોય છે. તો મિત્રો જે આપણે રોગનું કારણ જાણી લીધું, રોગના મૂળ જાણી લીધા કે વાયુ કફની બીમારી છે અને પ્રાણવાહ સ્ત્રોતસ છે, તો હવે એનાથી બચવાનો ઉપાય પણ સરળ છે. એક વસ્તુ છે કે આ રોગમાં પ્રાણવાહ સ્ત્રોતસ બગડે છે એટલે આપણું શ્વાસન તંત્ર બીમાર ન થાય એનું ધ્યાન રાખવાનું. એના માટે સૌથી સરળ ઉપાય છે યોગ અને પ્રાણાયામ. તમે ઊંડા શ્વાસ લો, અનુલોમ વિલોમ કરો અથવા ઉજ્જૈની કરો, જે પણ પ્રાણાયામ કરો જેથી શ્વાસના ઓર્ગન્સ, તમારા શ્વાસના અવયવો મજબૂત થાય અને તમારી શ્વાસની ક્રિયાઓ વધુ બળવાન થાય. એટલે પહેલો સરળ ઉપાય છે યોગ અને પ્રાણાયામ કરો. બીજી વસ્તુ મિત્રો આમાં જોયું કે આપણા વાયુને કફ બગડેલા છે, તો વાયુ કફ બગડે નહીં અને બગડ્યા હોય તો ઝડપથી સારા થાય એવા ઉપાય કરવાના. પહેલું સૂત્ર તો હું દર વખતે આપું છું તે છે જ કે ભૂખ લાગે તો ખાવાનું, ભૂખ કરતાં ઓછું ખાવાનું, 25% ઓછું ખાવાનું. એ સિવાય ગરમ પાણી પીતા રહો. ગરમ પાણી પીશો તો કફ પાકીને નીકળી જશે અને વાયુ પણ જે કબજિયાતને થતું હોય, જે અવરોધ આવતો હોય એ વાયુ પણ મટી જશે. એટલે ગરમ પાણી પીઓ. એ સિવાય રાત્રે સૂતી વખતે ગરમ પાણીના કોગળા કરો અથવા ગરમ પાણીમાં તુલસી નાખીને તુલસીનો ઉકાળો બનાવીને પીઓ તો પણ ચાલે. હળદરવાળું દૂધ પીઓ તો પણ સારું રહેશે. હળદર તમને કફ પણ મટાડશે અને હળદરવાળું દૂધ તમારી ઇમ્યુનિટી પણ વધારશે, એટલે તમે એલર્જી જે છે એની સામે પણ તમારું શક્તિ આરોગ્ય સુધરશે. એવા ઘણા ઉપાય છે, નાના મોટા ઉપાય તમે કરી શકો જેનાથી તમને આ નસકોરાની સમસ્યાથી છુટકારો મળે છે અથવા તો રાહત થાય છે. અને જો સમસ્યા વધતી હોય તો વધતી પણ અટકાવી શકાય છે. તો બસ મિત્રો આટલી જ વસ્તુ
આયુર્વેદને અપનાવશો તો તમે આવી નાની મોટી ઘણી બીમારીઓથી બચી શકશો. દર વખતે કહું છું તે જ રીતે મિત્રો, આયુર્વેદને અપનાવો, આજીવન સ્વસ્થ રહો. નમસ્તે.